ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કિચન. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય એવા છાશના મસાલાની રેસિપી. આ મસાલો બનાવવો ખૂબ જ સરળ છે. સાથે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ જેવી મસાલા છાશ. જો રેસિપી ગમે તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને આવી જ નવી રેસિપીઝ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મસાલો બનાવવા માટે સૌપ્રથમ આપણે અહીંયા લેવાનું છે 1/4 કપ. જે કપના માપનું આવે છે એમાં 1/4 કપ જે કપનું આવે છે એ લેવાનું છે. એ ભરીને મેં અહીંયા જીરું લીધું છે. જીરું જે છે આપણા શરીર માટે ખૂબ જ ઠંડક આપે છે અને આપણી જે પાચન શક્તિ છે એને વધારે છે, એટલે મસાલામાં જીરું ખૂબ જ જરૂરી છે. સાથે જ અહીંયા લઈશું કે 1/4 કપથી થોડું ઓછું ધાણા, આખા ધાણા સૂકા આવે છે તે. તો આ પણ આપણા શરીરના ડાયજેશન સિસ્ટમને મજબૂત કરે છે. હવે અહીંયા મેં લીધા છે 10 નંગ કાળા મરી. 10થી 11 નંગ લેવાના. તમને જો વધારે ઈચ્છા હોય તો તમે લઈ શકો છો, પણ આટલા ઇનફ છે. તો હવે આ બધી જ વસ્તુને આપણે પહેલાં તો શેકી લેવાની છે, કરકરી કરી લેવાની છે, જેથી કરીને એનો જે ફ્લેવર છે એન્હાન્સ થાય. તો અહીંયા એક પેનમાં બધા જ મસાલાને એડ કરી દેવાના છે. ગેસની ફ્લેમ લો જ રાખવાની છે, જ્યાં સુધી પેન ગરમ ના થઈ જાય ત્યાં સુધી. પહેલાં પેનને ગરમ કરી લેવાનું છે ફૂલ ફ્લેમ પર, અને પછી લો ફ્લેમ પર જ આ બધા જ મસાલાઓને 2 થી 3 મિનિટ સુધી એને શેકી લેવાનું છે લો ફ્લેમ પર. એટલે જે ફ્લેવર છે મસાલાનો એ ખુલે અને મસાલા થોડા કરકરા થઈ જાય, એટલે શેકાતા જે મસાલાનો સ્વાદ છે એ ખૂબ જ સરસ આવે છે. હવે આ બધા જ મસાલોને 2 થી 3 મિનિટ આપણે બરાબર શેકી લેવાનું છે. શેકાઈ જાય એટલે આપણે 1 ટીસ્પૂન જેટલો અજમો એડ કરવાનો છે. અજમો પણ આપણા પાચન શક્તિનો સારો એવો વધારો કરે છે અને આપણા ડાયજેશન સિસ્ટમને ખૂબ જ સરસ અને મજબૂત કરે છે. એટલે આ જે વસ્તુઓ છે એ ખૂબ જ જરૂરી છે. તો હવે એને લો ફ્લેમ કરીને જ આપણે આ બધા મસાલાઓને શેકી લેવાનું છે. અજમો એડ કર્યા પછી 1-8 મિનિટ સુધી જ આપણે એને શેકવાનું છે, કેમ કે અજમાને શેકાતા વાર નથી લાગતી. હવે આ બધા મસાલા આપણા શેકાઈ ગયા છે. દેખાતા જ થોડોક હલકો કલર ચેન્જ થઈ ગયો છે અને ખૂબ જ સરસ સુગંધ પણ આવે છે. અહીંયા મેં ફુદીનો લીધો છે. ફુદીનાને મેં પંખા નીચે 1 દિવસ માટે રવા દીધો, એટલે પ્રોપરલી સુકાઈ ગયો. તો અહીંયા તમે તમારી પસંદ પ્રમાણે, તો હું અહીંયા 2 મુઠ્ઠી જેટલો ફુદીનો એડ કરું છું સૂકો. જે મેં તમને બતાવ્યો એનો અડધો ફુદીનો જ મેં લીધો છે. જો તમારે વધારે એડ કરવો હોય તો પણ ચાલે. ખૂબ જ સરસ છે અને ઠંડો હોય છે ફુદીનો, એટલે એ પણ કોઈ પણ આડઅસર કરતું નથી. એટલે ફુદીનો પણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારો લેવો હોય તો લઈ શકો છો. મેં અહીંયા 1/4 કપથી થોડો વધારે લીધો છે અને એને પણ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે આ ટાઈમે જ્યારે આપણે એડ કરી, અને બંધ ફ્લેમ પર જ આપણે એને પ્રોપરલી શેકી લેવાનું છે, કેમ કે પેન આપણું ઓલરેડી ગરમ જ છે. તો આવી રીતે હું હળવા હાથે એને શેકી લઈશ. એકદમ મસ્ત થઈ જશે. સુગંધ બહુ જ સરસ આવે છે આ સમયે ફુદીનાની. તો હવે આપણા બધા જ મસાલા જે છે એ પ્રોપરલી શેકાઈ ગયા છે. તો હવે આપણે એને એક વાસણમાં કાઢીને ઠંડા થવા દઈશું. તો આપણે હવે આ મસાલાને એક વાસણમાં લઈ લેવાનો છે અને પ્રોપરલી એને પાથરી લેવાનું છે, જેથી કરીને એ પ્રોપર સેટ થઈ જાય. ઠંડો થોડોક થઈ જાય એટલે એ મસાલો પીસવા માટે રેડી થઈ જશે. બીજી બાજુ આપણું પેન જે છે એ ઓલરેડી ગરમ જ છે. તો એ ગરમ પેનની અંદર હું જે મીઠું ને સંચળ એડ કરવાનું છે મસાલામાં એ આપણે લઈ લઈશું. તો સંચળ અને મીઠુંનું મેજરમેન્ટ મેં બંને સરખું લીધું છે. તમે ઓછા વધુ, જો મીઠું વધારે લેવું હોય અને સંચળ ઓછું લેવું હોય, કાં તો સંચળ વધારે લેવું અને મીઠું ઓછું લેવું હોય તો તમે કરી શકો છો. પણ મેં બંને જ વસ્તુ અહીંયા સરખા પ્રમાણમાં લીધી છે. 1/4 કપથી બંને થોડી થોડી ઓછી લીધી છે. તો જે પરફેક્ટ છે ખારાશ મસાલા માટે. હવે ગરમ પેનમાં જ હું થોડું એને 1-8 મિનિટ માટે આવી રીતે શેકી લઈશ, જેથી કરીને આપણો મસાલો આખા વરસ માટે સ્ટોર કરી શકાય અને એકદમ સારો રહે. તો આવી રીતે શેકી લેવો ખૂબ જ જરૂરી છે. તો એને ગરમ પેનની અંદર આવી રીતે હળવું હળવું શેકી લેવાનું. તો આવી રીતે આપણા સંચળ અને મીઠું હલકું ગરમ થઈ ગયું. તો હવે આપણે એને એક વાસણમાં કાઢી લઈશું. તો આપણે સંચળ અને મીઠાને આવી રીતે એક બાઉલમાં કાઢી લેવાનું છે. અને બીજી બાજુ જે આપણા મસાલા આપણે ઠંડા થવા મૂક્યા હતા એ ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે એને એક મિક્સર જારમાં કાઢી લેવાનું છે. જે નાનું મિક્સર જાર આવે છે એની અંદર આપણે એને એડ કરી લીધું છે. હવે આપણે એને પ્રોપરલી એકદમ પાવડરમાં કન્વર્ટ કરી લઈશું, મતલબ કે એકદમ પાવડર જેવું પીસી લઈશું. જો તમને અધકચરું ભાવતું હોય
છાશમાં તો તમે અધકચરું પણ રાખી શકો, ઘણી જગ્યાએ અધકચરું રાખીને સારો એવો ફ્લેવર આવે છે, જીરું ને એવું અધકચરું હોય. તો મેં અહીંયા એકદમ પ્રોપર પાવડર જ કરી લીધો છે. તો તમને જે રીતે પીસવું હોય તમે એ રીતે પીસી શકો છો. તો આવી રીતે પાવડર થઈ ગયો એટલે આપણે જે સંચળ ને એ લીધું હતું, સંચળ ને મીઠું, એની અંદર આપણે જે મસાલો પીસી લીધો છે એ એડ કરી દઈશું. અને આ બધા જ મસાલાઓને હવે આપણે પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. તો છે ને એકદમ ઇઝી અને સિમ્પલ રેસીપી, એકદમ રેડી થઈ જશે આપણો મસાલો આ મિક્સ કર્યા બાદ. એટલે મસાલો એકદમ રેડી છે. તો રેડી છે આપણો છાશનો મસાલો, જે તમે કોઈ પણ ચાટમાં, સેલેડમાં, પાણીપુરીમાં ઘણી બધી જગ્યાએ યુઝ કરી શકો છો. તો હવે આપણે આ મસાલાને કોઈ એક બરણીમાં અથવા તો તમારી પાસે કોઈ એરટાઇટ કન્ટેનર હોય નાનું, એની અંદર એડ કરીને એને સ્ટોર કરી શકો છો. તો હવે આપણે બનાવીશું મસાલા છાશ. તો મસાલા છાશ બનાવવા માટે મેં એક મિક્સર જારમાં અડધો કપ જેટલું દહીં લીધું છે, મલાઈવાળું. તો હવે આપણે એને એની અંદર એડ કરી દઈશું અને એ જ 3 કપ ભરીને આપણે પાણી એડ કરીશું. કેટલી થીક કે કેટલી તમને મોળી ભાવતી હોય એ પ્રમાણે. અહીંયા મીડિયમ મોળું દહીં છે એટલે મેં થોડુંક પાણી 3 કપ જેટલું જ એડ કર્યું છે. અને અહીંયા તમને જો તીખાશ માટે મરચાં મોળા હોય લીલા, એ તમારે એડ કરવા હોય, તીખા એડ કરવા હોય તમારે કરી શકો છો. પણ મેં અહીંયા એડ નથી કર્યા, મેં માત્ર લીલા ધાણા જ એડ કર્યા છે. અને જે આપણે મસાલો રેડી કર્યો છે એ એડ કરીશું. હવે આપણે એને પ્રોપરલી ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો રેડી થઈ ગઈ છે આપણી છાશ. અને આપણે આ છાશને ગ્લાસમાં એડ કરી દઈશું. અને આપણા ડાયજેશન સિસ્ટમને બહુ જ મજબૂત કરે છે. જો તમને એસિડિટી રહેતી હોય, કબજિયાત રહેતી હોય, તો આ છાશથી એકદમ બહુ જ રાહત મળી જશે. અને જો આ છાશ જમવા સાથે લઈએ ને તો આપણી 2 રોટલી વધારે ચાલે એવી આ છાશ બની છે. તો હવે આ છાશની ઉપરથી આપણે થોડોક એવો ફરી પેલો મસાલો જે આપણે બનાવ્યો છે ને એ સ્પ્રિંકલ કરીશું, જે ખૂબ જ સરસ એવો ટેસ્ટ આપશે આપણને. તો રેડી છે આપણી મસાલા છાશ. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, એટલે આવી જ નવી રેસિપીઝની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. થેન્ક યુ ફોર વોચિંગ.